ગુડ મોર્નિંગ ડૉક્ટર્સ. સો મસલ ફિઝિયોલોજી સ્મૂથ મસલ્સની અંદર આપણે આગળ કન્ટિન્યુ કરીએ છીએ. કોન્ટ્રાક્ટાઇલ પ્રોસેસ ઇન ધ સ્મૂથ મસલ થઈ ગયું હતું. મોલેક્યુલર બેઝિસ ઓફ સ્મૂથ મસલ કમ્પ્લીટ હતું. ઓકે, એની અંદર આ કેલ્શિયમ કાલ મોડલિંગ કોમ્પ્લેક્સ કમ્પ્લીટ થયું હતું ને હવે આવે છે લેન્થ ટેન્શન રિલેશનશિપ, દેટ ઇઝ પ્લાસ્ટિસિટી. ઓકે, yes. So plasticity is adaptability of smooth muscle fiber to a wide range of length. પ્લાસ્ટિસિટી બેઝિકલી શું છે તો એ એડપ્ટેબિલિટી, કોઈ એડપ્ટ થઈ જવું એટલે ટેવાવવું સ્મૂથ મસલ ફાઈબરનું ટુ ધ વાઇડ રેન્જ ઓફ લેન્થ્સ. એટલે કે જે આ સ્મૂથ મસલ છે એ એક જ આ સિમ્પલ એક જ સ્મૂથ મસલ, બરાબર, આ સેમનો સેમ સ્મૂથ મસલ આ લેન્થ ઉપર રહેવા પણ ટેવાયેલો છે અને આ લેન્થ ઉપર પણ રહેવા ટેવાયેલો છે, આ લેન્થ ઉપર પણ રહેવા ટેવાયેલો છે. એટલે વાત શું છે, ઇલાસ્ટિસિટી અરે એની પ્લાસ્ટિસિટી એ બધી ડિફરન્ટ લેન્થની હોઈ શકે છે. અને એવું નથી બેઝિકલી કે જો આ લેન્થ થઈને તો એનું કોન્ટ્રેક્ટ થવાનો, એટલે સપોઝ આ લેન્થ હાઈએસ્ટ છે તો આનો કોન્ટ્રેક્ટ થવાનો પાવર એ આના કરતાં વધારે કે ઓછો હશે, એવું સહેજ પણ નથી. જેમ સ્કેલેટલ મસલની અંદર એ વસ્તુ હતી કે મસલ જેટલું સ્ટ્રેચ થયું હોય ને એનું કોન્ટ્રેક્ટ એટલે પાછું એને એ કન્ડિશનની આવવામાં શક્યતાઓ વધારે રહેતી હોય, એટલે ઇઝીલી એ ફોર્સ પણ કામ કરતો હોય, એનો ઇલાસ્ટિક ફોર્સ પણ કામ કરતો હોય. અહીંયા વર્ડ યુઝ થાય છે પ્લાસ્ટિસિટી. પ્લાસ્ટિક એટલે ખેંચાઈ જાય, બરાબર, પછી બી કોન્ટ્રેક્ટ થવાની એની ક્ષમતા એટલી ને એટલી જ રહે છે. સો પ્લાસ્ટિસિટી ઇઝ અ એડપ્ટેબિલિટી, ટેવાવવું ઓફ smooth muscle fiber to wide range of lengths. If the smooth muscle fiber is stretched, it adapt to this new length and contract when stimulated. બરાબર, એ જ વસ્તુની વાત થઈ કે જો સ્મૂથ મસલ ફાઈબરને સ્ટ્રેચ કરવામાં આવે તો એ નવી લેન્થ જોડે એડપ્ટ થઈ જાય છે, નવી લેન્થ સાથે ટેવાઈ જાય છે. ઇટ એડપ્ટ ટુ ધીસ ન્યૂ લેન્થ એન્ડ કોન્ટ્રેક્ટ વેન સ્ટિમ્યુલેટેડ, અને જ્યારે એને સ્ટિમ્યુલેટ કરવામાં આવે છે ત્યારે એનું કોન્ટ્રેક્શન થાય છે. બિકોઝ ઓફ ધીસ પ્રોપર્ટી, ટેન્શન પ્રોડ્યુસ ઇન ધ મસલ ફાઈબર ઇઝ નોટ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ ધ રેસ્ટિંગ લેન્થ ઓફ ધ મસલ ફાઈબર. એટલે શું કહેવા માંગે છે કે રેસ્ટિંગ ફાઈબરથી તમે જેટલું વધારે લેન્થ ખેંચશો તો એનો લાઈક ટેન્શન, અંદરનું તાણ વધશે એવું સહેજ પણ નથી. એટલે જેટલી લેન્થ વધારે એટલો મસલની અંદરનું ખેંચાણ, એનો તણાવ, એટલો તાણ એટલું વધારે, એનું ટેન્શન એટલું વધારે એવું સહેજ પણ નથી. બિકોઝ ઓફ ધીસ પ્રોપર્ટી, ટેન્શન પ્રોડ્યુસ ઇન મસલ ફાઈબર ઇઝ નોટ ડાયરેક્ટલી પ્રોપોર્શનલ ટુ ધ રેસ્ટિંગ લેન્થ ઓફ ધ મસલ ફાઈબર. બરાબર, પહેલાં સ્કેલેટલ મસલમાં કેટલું હતું કે જેટલું ટેન્શન વધારે હશે તો એનું પાછા આવવાની ક્ષમતા પણ એટલી જ વધારે હશે. એટલે કે એની અંદર જેટલી લેન્થ, જેટલું સ્ટ્રેચ વધારે કરેલું હશે એટલો જ એની અંદર ટેન્શન પણ વધારે પ્રોડ્યુસ થશે કમ્પેરેટિવલી રેસ્ટિંગ લેન્થ ઉપર. એટલે આમાં તો આવી ખબર પડી ગઈ. હવે ચલો, આ સ્કેલેટલ મસલ આપણે રેડમાં બતાવીએ છીએ. આ નોર્મલ સ્કેલેટલ મસલ છે નોર્મલ કન્ડિશનની અંદર, રેસ્ટિંગ કન્ડિશનની અંદર. તો અત્યારે આની અંદર ટેન્શન 0. હવે એને હું આવી રીતે લંબાવું છું તો ટેન્શન કદાચ 10 થશે. હજી વધારે લંબાવું છું તો ટેન્શન 20 થશે. એટલે શું કીધું, જેટલી લેન્થ ઇન્ક્રીઝ થાય એટલું ટેન્શન ઇન્ક્રીઝ થાય. જ્યારે એની એ જ વસ્તુ આપણને સ્મૂથ મસલની અંદર જોવા મળતી નથી. અહીંયા પણ ટેન્શન 0, અહીંયા પણ 0, અહીંયા પણ 0 અને અહીંયા પણ 0. કેમ? કારણ કે જેટલી લેન્થ આપણે ખેંચીએ છીએ, સ્મૂથ મસલનો પ્લાસ્ટિસિટીનો ગુણધર્મ છે કે જેના હિસાબે એ કોઈપણ લેન્થ સાથે એડપ્ટ થવા, કોઈપણ લેન્થ સાથે ટેવાવા માટે તૈયાર છે. સો બિકોઝ ઓફ ધીસ પ્રોપર્ટી, tension produced in muscle fiber is not directly proportional to the resting length of the muscle fiber. In other words, Stirling's law is not applicable to smooth muscle. Stirling's law is applicable in a skeletal and cardiac muscle.
and the tension or force of contraction is directly proportional to the initial length of the fiber in these muscles. બરાબર. તો એ જ વસ્તુ કહે છે કે જે આપણે કાર્ડિયાક મસલ અને જે સ્કેલેટલ મસલ છે એ બંનેની અંદર લેન્થ પ્રમાણે એમનું ટેન્શન બદલાતું રહેતું હોય છે. અને લાઈક જેટલું ટેન્શન વધશે, જેટલી લેન્થ વધશે એટલું એની અંદર ટેન્શન પણ વધવાનું છે. લેન્થ કોની સાપેક્ષમાં વધશે? તો જે રેસ્ટિંગ ઇનિશિયલ લેન્થ હતી એની સાપેક્ષમાં જેટલી લેન્થમાં વધારો થશે એટલો જ ટેન્શનમાં અને ફોર્સમાં, એટલે એન્ડ ઓર ટેન્શનમાં અથવા તો ફોર્સમાં પણ વધારો થતો જોવા મળશે. બરાબર. So Stirling law is applicable in the skeletal and cardiac muscle, and the tension or force of contraction is directly proportional to the initial length of fibers in these muscles. Next, the property of a plasticity in smooth muscle fiber is especially important in digestive organs such as the stomach, which undergo remarkable changes in the volume. આ સૌથી વધારે કામમાં ક્યાં આગળ આવે છે, એની સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ ક્યાં છે, કેમ પ્લાસ્ટિસિટીનો ગુણધર્મ આટલો ઇમ્પોર્ટન્ટ છે? So see, the property of plasticity in smooth muscle fiber is especially important in a digestive organ such as the stomach, which undergoes remarkable changes in the volume. ચલો આપણે એક્ઝામ્પલ તરીકે જોઈએ. Say suppose stomach ઓકે, આ થોડું મોટું થઈ ગયું, વેઇટ. બરાબર. આ ભૂખ્યા પેટનું સ્ટમક છે આપણું, અને આ જમ્યા પછીનું. તો બેઝિકલી શું થયું કે એના ફાઇબર્સ, એના સ્મૂથ મસલ્સ એક્સપાન્ડ થયા. તો સે સપોઝ, ચલો આનો પ્લાસ્ટિસિટીનો ગુણધર્મ નથી ને એની જગ્યાએ ઇલાસ્ટિસિટીનો ગુણધર્મ છે. બરાબર. એક્ઝેક્ટ નોટ ઇન ધ સેન્સ ઓફ ઇલાસ્ટિસિટી, બટ સ્મૂથ મસલ્સ, આના જે સ્ટમકના જે સ્મૂથ મસલ છે સે સપોઝ એ સ્કેલેટલ મસલ અથવા તો કાર્ડિયાક મસલ તરીકે એક્ટ કરે છે. તો શું થશે, અહીંયા આ જે સ્ટ્રેચ થયું એના લીધે કોન્સ્ટન્ટ ટેન્શન રહેશે. એક ટાઈમ કદાચ એવો આવશે તો સ્ટિમ્યુલેટ થશે ને તો આ સીધું આ ટેન્શનના લીધે પાછું આવી રીતે સંકોચાઈ જશે. તો જો સંકોચાઈ જાય તો બધું ફૂડ બધું બહાર આવે. બરાબર. એવું નથી થતું. કેમ? બિકોઝ પ્લાસ્ટિસિટી એ ખેંચાય છે અને એની સાથે ટેન્શન એઝ ઇટ ઇઝ, જેટલું અહીંયા ટેન્શન હતું એટલું ને એટલું ટેન્શન અહીંયા મેનેજ રાખશે. સે સપોઝ TX ટેન્શન X છે એનું, તો અહીંયા પણ એનું એક્સપાન્ડ થયા પછી પણ એનું ટેન્શન એક્સનું એક્સ જ રહે છે. બરાબર. પ્લાસ્ટિસિટી વર્ડ ઇટ સેલ્ફ સજેસ્ટ કે તમે રબરને ખેંચો તો એ કેવું તરત પાછું આવી જાય, અને પ્લાસ્ટિકની કોથળીને ખેંચો તો કેવું ધીરે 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 અમુક વખત પાછું, ઘણી વખત તો વધારે ખેંચાઈ ગયું તો પાછું નથી બી આવતું હતું. બરાબર. પણ એટલા માટે પ્લાસ્ટિસિટીનો ગુણધર્મ કીધો. પણ અહીંયા આગળ એવું છે કે જ્યારે સ્ટિમ્યુલેટ થાય ત્યારે એ વસ્તુ પાછી પોતાની પોઝિશનની અંદર આવી જતી હોય છે. So the property of plasticity in the smooth muscle fiber is especially important in digestive organs such as the stomach, which undergo remarkable changes in the volume. In spite of plasticity, smooth muscle fiber contract powerfully like a skeletal muscle fiber. Smooth muscle fiber also shows a sustained tetanic contraction like a skeletal muscle fiber. હવે ભલે પ્લાસ્ટિસિટી છે એની, બરાબર, પણ એનો મતલબ એવો નહીં કે જો પ્લાસ્ટિસિટીનો ગુણધર્મ ધરાવે છે તો એનો કોન્ટ્રેક્ટ થવાનો પાવર ઓછો થઈ જશે. હવે આટલું ખેંચ્યા પછી પણ એનો જે પાછો આવવાનો પાવર જે છે, અથવા તો ચલો પેલું જે સ્ટમકમાં જે એનું મૂવમેન્ટ થતી હોય એ, બરાબર, તો એનો જે કોન્ટ્રેક્ટ, એ વખતે જે કોન્ટ્રેક્ટ થવાનો પાવર છે તો વધારે એક્સપેન્ડ થવાના લીધે એ પાવર ઓછો થઈ જશે એવું સચ પણ નથી. બરાબર. કોન્ટ્રેક્ટ થવાનો પાવર તો એનો એઝ ઇટ ઇઝ, ઓર યુ કેન સે ઇક્વલ ટુ સ્કેલેટલ મસલ જેટલો જ હોય છે. ઇન સ્પાઇટ ઓફ પ્લાસ્ટિસિટી,
Smooth muscle fiber contract powerfully like a skeletal muscle fiber. Smooth muscle fiber also shows sustained titanic contraction like a skeletal muscle fiber. જેમ સ્કેલેટલ મસલ ફાઇબરની અંદર આપણે જોયું કે અમુક જગ્યાએ વખતે એકદમ કોન્ટ્રાક્ટેડ સ્ટેજ એનો મેન્ટેન રાખે છે. સો એવી જ વસ્તુ આની અંદર પણ આપણને જોવા મળે છે કે ભાઈ અમુક વખતે એ પોતાનો ટોન અથવા તો એની ટિટેનિક કોન્ટ્રાક્શન એનું મેન્ટેન રાખતું હોય છે. ઓકે, સો ધીસ વોઝ ધ પ્લાસ્ટિસિટી એટલે કે લેન્થ અને ટેન્શનનું રિલેશનશિપ. બરાબર, લેન્થ સાથે એમાં ટેન્શન વધે છે કે નહીં સ્મૂથ મસલમાં, એને કહેવાય છે લેન્થ ટેન્શન રિલેશનશિપ. સે સપોઝ હવે તમને વાઇવામાં એવું પૂછે છે કે સ્મૂથ મસલ ફાઇબર અને સ્કેલેટલ મસલનું લેન્થ ટેન્શન રિલેશનશિપ ડિસ્ક્રાઇબ કરો, તો તમે એમાં શું કહી શકો કે જો સ્કેલેટલ મસલની લેન્થ વધે તો એનું ટેન્શન પણ, સ્કેલેટલ મસલની લેન્થ ઇન્ક્રીઝ થાય તો એની અંદર ટેન્શન પણ ઇન્ક્રીઝ થાય છે. અને એની સાથે સ્મૂથ મસલની જો લેન્થ ઇન્ક્રીઝ થાય તો એના ટેન્શનમાં કોઈ જ ફરક પડતો નથી. બરાબર, એ એઝ ઇટ ઇઝ જ રહે છે. ઓકે, યસ, તો ધીસ વોઝ ધ લેન્થ ટેન્શન રિલેશનશિપ, એટલે કે જેને આપણે કહીએ છીએ પ્લાસ્ટિસિટી પણ કહીએ છીએ. ઓકે, એના પછી આવે છે ન્યુરોમસ્ક્યુલર જંક્શન ઇન સ્મૂથ મસલ્સ. ઓકે, વેલ ડિફાઇન્ડ ન્યુરોમસ્ક્યુલર જંક્શન આર એબસન્ટ ઇન સ્મૂથ મસલ. ધ નર્વ ફાઇબર, સી પહેલાંમાં તો આપણને એકદમ પીઠ પહેલાં જોવા મળતા હતા. વેટ, ન્યુરોમસ્ક્યુલર જંક્શન, બરાબર, આવી રીતે આપણને આખું જે આખો એક સ્પેસિફિક સી આવો એક પ્રોપર આપણને ખાડો જોવા મળતો હતો. બરાબર, કે જેના ઉપરથી આપણે કહી શકતા હતા કે ભાઈ અહીંયા આગળ જ એનું નવ અહીંયા એન્ટર થયેલી છે. બરાબર, અને આપણે સિનેપ્ટિક ક્લેફ્ટ કહેતા હતા. બરાબર, અહીંયા જો લખેલું પણ છે. ઓકે, સો એવું અહીંયા એકદમ આપણને ક્લિયર કટ જોવા મળતું નથી. વેલ ડિફાઇન્ડ ન્યુરોમસ્ક્યુલર જંક્શન આર એબસન્ટ ઇન ધ સ્મૂથ મસલ. ધ નર્વ ફાઇબર એટલે કે એક્ઝોન ડુ નોટ એન્ડ ઇન ધ ફોર્મ ઓફ એન્ડ પ્લેટ. સ્કેલેટલ મસલની અંદર જે આપણને આવી રીતે એન્ડ પ્લેટ બનાવી આપતું હતું, એવું સ્મૂથ મસલ્સની અંદર આવી રીતે ચોખ્ખી એન્ડ પ્લેટ બનતી નથી. ઇન્સ્ટેડ ધીસ નર્વ ફાઇબર એન્ડ ઇન ધ સ્મૂથ મસલ ફાઇબર ઇન ધ 3 ways. ઓકે, 3 અલગ અલગ રીતે એ અંદર એન્ડ થતી હોય છે. વેટ, સ્મૂથ મસલ, ચલો પહેલાં વાંચીએ છીએ પછી જોઈએ. યસ, તો પહેલો ટાઈપ છે નર્વ ફાઇબર ડિફ્યુઝ ઓન ધ શીટ ઓફ સ્મૂથ મસલ ફાઇબર વિધાઉટ મેકિંગ એની ડાયરેક્ટ કોન્ટેક્ટ વિથ ધ મસલ. હવે આમાં પહેલી રીતનું થયું કહેવાય લાઈક સ્કેલેટલ મસલ જેવું, પણ સ્કેલેટલ મસલમાં એક આખો ક્લેફ્ટ બનતો હતો, એક ખાડો બનતો હતો. અહીંયા એવી રીતે કશું જ કીધું નથી ને ડાયરેક્ટ એ શીટ ઉપર જ મળે છે. બરાબર, નર્વ ફાઇબર ડિફ્યુઝ ઓન ધ શીટ ઓફ સ્મૂથ મસલ ફાઇબર વિધાઉટ મેકિંગ એની ડાયરેક્ટ કોન્ટેક્ટ વિથ મસલ જોડે કોઈ ટાઈપનો ડાયરેક્ટ કોન્ટેક્ટ રાખ્યા વગર સીધું એની શીટ ઉપર ડિફ્યુઝ થતું હોય છે. ધ ડિફ્યુઝ નર્વ ફાઇબર ફ્રોમ ડિફ્યુઝ જંક્શન the diffuse nerve fiber from diffuse junctions which contain neurotransmitter. બરાબર, આ જે નર્વ ફાઇબર ત્યાં આગળ આવેલા છે એની સપાટી ઉપર, સ્મૂથ મસલની સપાટી ઉપર ડિફ્યુઝ થયેલા છે, એમાંથી એ ન્યુરોટ્રાન્સમીટર એની અંદર એ ન્યુરોટ્રાન્સમીટર ધરાવતા હોય છે. બરાબર, ધ ડિફ્યુઝ નર્વ ફાઇબર ફ્રોમ ડિફ્યુઝ જંક્શન વિચ કન્ટેન, કે જે ધરાવતા હોય છે ન્યુરોટ્રાન્સમીટર એસિટાઇલકોલિન. Neurotransmitter are released into the matrix which coats the smooth muscle fiber. હવે સ્મૂથ મસલનું બેઝિકલી જે મેટ્રિક્સ છે કે જે સ્મૂથ મસલને બેઝિકલી કોટ એટલે કે એને કવર કરે છે, ત્યાં આગળ જ ન્યુરોટ્રાન્સમીટર રિલીઝ થતા હોય છે. એટલે બેઝિકલી સ્મૂથ મસલના કવરિંગ ઉપર એટલે કે એના મેટ્રિક્સ ઉપર ન્યુરોટ્રાન્સમીટર રિલીઝ થતા હોય છે. ફ્રોમ હિયર
ન્યુરોટ્રાન્સમીટર એન્ટર ધ મસલ ફાઇબર, અને ત્યાંથી મસલ ફાઇબરની અંદર એ ન્યુરોટ્રાન્સમીટર એન્ટર થતા હોય છે. ઓકે, વન્સ અગેન, nerve fiber diffuse on the sheet of smooth muscle fiber without making any direct contact with the muscles. The diffused nerve fiber from diffuse junction which contain neurotransmitter are released into the matrix which codes the smooth muscle fiber. From here, neurotransmitter enter the muscle fiber. Okay. એના પછી છે બીજો રસ્તો કઈ રીતે જોડાયેલા હોય છે નર્વ્સ, તો ઇન સમ સ્મૂથ મસલ ફાઇબર એક્ઝોન ટર્મિનલ એન્ડ ઇન ધ ફોર્મ ઓફ મેની વેરિકોસિટી. વેરિકોસિટી એટલે અહીંયા ફિગરમાં બતાવેલું છે. આપણે જે વેરિકોઝ વેઇન કહેતા હોઈએ છીએ તો એમાં કેવું થતું હોય છે બેઝિકલી કે વેઇન જે હોય ત્યાં આગળ બલ્જિંગ આઉટ એનું થઈ જતું હોય. સો સેમ વસ્તુ અહીંયા પણ છે કે નવ અમુક જગ્યાએ આવી રીતે વેરિકોસિટી બનાવે છે, એટલે ફૂલેલી જગ્યા ટાઈપનું બનાવે છે. હવે એમાંથી એ ટાઈપનો એમનો સપ્લાય રહેતો હોય છે ત્યાંથી. ઇન સમ સ્મૂથ મસલ ફાઇબર એક્ઝોન ટર્મિનલ એન્ડ ઇન ધ ફોર્મ ઓફ મેની વેરિકોસિટી. હવે બહુ બધી વેરિકોસિટી બનાવતી હોય છે ત્યાં આગળ. ધ વેરિકોસિટી હેવ વેસિકલ્સ વિચ કન્ટેઇન ન્યુરોટ્રાન્સમીટર. આ વેરિકોસિટીની અંદર આપણને જે યલો કલરના જે ગોળ ગોળ ડોટ દેખાય છે બરોબર, એ વેસિકલ્સ છે બેઝિકલી. એની અંદર વેસિકલ્સ છે, એ વેરિકોસિટીની અંદર વેસિકલ્સ છે, કે જે વેસિકલ્સ એનાથી ભરેલી છે તો ઇટ ઇઝ ફિલ્ડ ફ્રોમ ધ ન્યુરોટ્રાન્સમીટર એટલે કે acetylcholine. The varicosity have vesicles which contain the neurotransmitter. Neurotransmitter is released from varicosity through their wall into the muscle fiber. અને એ ડાયરેક્ટ ક્યાં આગળ મસલ ફાઇબરની અંદર રિલીઝ થતી હોય છે, એમની ઉપર રિલીઝ થતી હોય છે. હવે એના પછી ત્રીજો રસ્તો છે. ઇન સમ ઓફ ધ મલ્ટી યુનિટ સ્મૂથ મસલ ફાઇબર a gap is present between the varicosity and the membrane of smooth muscle fiber which resembles the synaptic cleft in the skeletal muscle. એટલે જે સ્મૂથ મસલ ફાઇબરનું મેમ્બ્રેન છે એ મેમ્બ્રેન અને વેરિકોસિટી વચ્ચે એક ગેપ જેવી રહેલી હોય છે. એટલે સપોઝ ચલો તમને ફિગર વાઇઝ બતાડું. આ સ્મૂથ મસલ એનું બહારનું મેમ્બ્રેન છે અને અહીંયા આવી કાઇન્ડ ઓફ ગેપ જેવું રહેતું હોય કે જ્યાં આગળ આવી વેરિકોસિટી રહેલી હોય બરાબર. એટલે આ કોના સિમિલર થયું કહેવાય, જેમ પેલું સ્કેલેટલ મસલની અંદર આવું એક આખું ક્લેફ્ટ જ નહોતા બનાવતા, સિનેપ્ટિક ક્લેફ્ટ, આ એના સિમિલર થયું કહેવાય બરાબર. પણ અહીંયા સિમ્પલ નાની ગેપ હોય છે, અહીંયા તો સ્પેસિફિક એના માટે જ ગોઠવેલું હોય છે. હજી છે ને પેલું વેઇટ જો ગેપ જંક્શન એન્ડ ઇલેક્ટ્રિકલ ના નહીં. અરે યસ, આ મલ્ટીન્યુક્લિએટેડની અંદર જ્યાં આગળ આપણને બતાવી હતી, આ સિંગલ
યુનિટવાળું છે, ઉપર જે બતાવેલું છે, નીચે મલ્ટી યુનિટ છે. મલ્ટી યુનિટની અંદર વચ્ચે વચ્ચે આવી રીતે જે સ્પેસ દેખાય છે ત્યાં આગળ આપણને એવી રીતે અમુક ડિપ્રેશન જોવા મળતા હોઈ શકે છે. સો એમાં આવી રીતે પર્ટિક્યુલર જે ગેપ બનતા હોય એનો લુક કેવો આવે છે, તો આ સિનેપ્ટિક ક્લેફ્ટ જેવો આવે છે, જેવું સ્કેલેટલ મસલની અંદર હતું એ ટાઈપનો. બરાબર. સો ઇન સમ ઓફ ધ multi-unit smooth muscle fiber, a gap is present between the varicosity and the membrane of smooth muscle fiber, which resemble the synaptic cleft in the skeletal muscle. The wide width of this gap is 30 to 40 nanometer. This gap is called the connect junction, and it functions as a neuromuscular junction of skeletal muscle. જેમ સ્કેલેટલ મસલનું ન્યુરોમસ્ક્યુલર જંક્શન જે રીતે વર્ક કરે છે, સેમ એ જ આ પણ અહીંયા એ જ રીતે વર્ક કરે છે. સો બેઝિકલી 3 રીતે એનું જોઈન્ટ થયું કહેવાય. એક કે જે ઉપર ડિફ્યુઝ થયેલું હોય છે સિમ્પલ એના કવરિંગ ઉપર, એના મેટ્રિક્સ ઉપર. બીજું એની વેરિકોસિટી બનાવેલી હોય છે, વેસિકલ્સ કે જે વેરિકોસિટીની અંદર નાની નાની વેસિકલ્સ હોય છે કે જે વેસિકલ્સની અંદર ન્યુરો ટ્રાન્સમીટર ભરેલા હોય છે. એના પછી આવે છે એમાં પણ નાની ગેપ બનાવેલી હોય છે કે જે સ્કેલેટલ મસલની સિનેપ્ટિક ક્લેફ્ટ જેવું લુક આપે છે, એવી દેખાતી હોય છે. બરાબર, કે જેની લેન્થ 30થી 40 નેનોમીટર જેટલી હોય છે. ઓકે, સો આ રીતે ન્યુરોમસ્ક્યુલર જંક્શન એમાં સ્મૂથ મસલની અંદર થયેલું હોય છે. ઓકે, હવે એના પછી આવે છે કંટ્રોલ ઓફ સ્મૂથ મસલ્સ. યસ, સ્મૂથ મસલ ફાઇબર આર કંટ્રોલ બાય નર્વસ ફેક્ટર અને હ્યુમોરલ ફેક્ટર. બરાબર, નર્વસ ફેક્ટર અને હ્યુમોરલ ફેક્ટરની વાત છે. તો પહેલું જોઈએ છે નર્વસ ફેક્ટર. સ્મૂથ મસલ્સ આર સપ્લાયડ બાય બોથ સિમ્પથેટિક એન્ડ પેરાસિમ્પથેટિક નર્વ્સ વિચ એન્ટાગોનિસ્ટ એટલે કે એક્ટ ઓપોઝિટ ટુ ઇચ અધર. એટલે કે એક સ્વિચ ચાલુ કરવાવાળી હોય અને એક સ્વિચ બંધ કરવાવાળી હોય. એક સ્ટિમ્યુલેટિવ હોય, બીજી ઇન્હિબિટરી હોય. બરાબર, એક કોન્ટ્રેક્શન કરવાવાળી હોય, બીજું રિલેક્સેશન કરવાવાળી હોય. એ રીતની વાત થઈ કહેવાય. સો એન્ટાગોનિસ્ટ એટલે એકબીજાની ઓપોઝિટ એક્શન થતી હોય એ રીતની વાત છે. સ્મૂથ મસલ્સ આર સપ્લાયડ બાય બોથ સિમ્પથેટિક એન્ડ પેરાસિમ્પથેટિક નર્વ્સ વિચ antagonize each other and control the activity of smooth muscles. Again, antagonist એટલે act opposite to each other. Okay, however, these nerves are not responsible for the initiation of any activity in the smooth muscle. The tonus of smooth muscle is also independent of nervous control. એટલે સપ્લાય થયેલી હોય છે પણ એનું કારણ એટલે એના સપ્લાયના લીધે કોઈ મસલ સ્પેસિફિક ચેન્જીસ અથવા તો કોન્ટ્રેક્શન અથવા તો કોઈ સ્પેસિફિક એક્ટિવિટી કરે એવું નથી હોતું. બરાબર, શું કહે છે however, these nerves are not responsible for the initiation of any activity in the smooth muscles. Say suppose તમે હમણાં ચલો ભૂખ્યા પેટ પછી તમે જમવાનું જમો છો એવા ટાઈમની અંદર જ્યારે ફૂડ સ્ટમકની અંદર જાય છે તો સ્ટમકનું એક્સપાન્શન થાય છે. બરાબર, તો જેટલું ફૂડ અંદર જતું જશે એટલું સ્ટમક ખેંચાતું જશે, એનું એક્સપાન્શન થતું જશે. આ એક્સપાન્શન માટે એને કોઈ જ નવનું સ્ટિમ્યુલસ લેવાની જરૂર નથી પડવાની. બરાબર, બ્રેનમાં એવો સંદેશો નથી જતો કે ભાઈ તો હવે આણે ખાવાનું ચાલુ કર્યું તો ભાઈ આ 1 કિલો ખાવાનો છે એને પહેલેથી ખબર છે તો આપણું સ્ટમક પહેલેથી એક્સપાન્ડ કરી દઈએ. એવું સહેજ પણ નથી હોતું. એટલે કે કોઈ નર્વ્સનો સ્ટિમ્યુલસ એવો નથી આવતો કે ભાઈ તારે પહેલેથી આટલું એક્સપાન્ડ થઈ જવાનું છે. એ બીજા બહારના ફેક્ટરના લીધે એક્સપાન્ડ થયું કહેવાય. એટલે કે એનો રિસ્પોન્સ બહારના ફેક્ટરના લીધે આવ્યો કહેવાય. અને એટલા માટે નર્વ્સ આમાં ઇન્વોલ્વ નથી હોતી. હાઉએવર ધીઝ નર્વ્સ આર નોટ રિસ્પોન્સિબલ ફોર ધ ઇનિશિએશનની જ વાત છે. પછી આગળની કોઈ પ્રોસેસ થતી હોય તો એ અલગ વસ્તુ છે કે સપોઝ જેમ કે તમે જમ્યા પછી આંતરડાની અંદર તો ફૂડ આવી ગયું છે. બરાબર, હવે એના લીધે આંતરડા એક્સપાન્ડ પણ થઈ ગયા છે. પણ હવે શું થશે, એ એક્સપાન્ડ થયેલા આંતરડાને આપણે કોન્ટ્રેક્ટ પણ કરવા પડશે. તો એવી કન્ડિશનની અંદર આ બધું જે આવી ગયું છે એક વખત, જે પ્રોસેસ સ્ટાર્ટ થઈ ગઈ છે પેરિસ્ટાલ્ટિકની, એને સ્ટિમ્યુલેટ કરવાનું અથવા તો ઇન્હિબિટ કરવાનું કામ આ કરી શકે છે. પણ ઇનિશિએશન એટલે કે એની શરૂઆત
નર્વ્સથી નથી થતી હોતી. However, these nerves are not responsible for the initiation of any activity in the smooth muscles. The tonus of smooth muscle, tonus of smooth muscle is also independent of nervous control. જે ટોન જાળવી રાખવાનો જે હોય છે સ્મૂધ મસલનો, જેમ કે આપણી વેસલ્સનો, જેમ આપણી બ્લડ વેસલ્સનો ટોન એક સ્પેસિફિક જળવાઈ રહે છે, તો એ જળવાઈ રહેવા પાછળ કોઈ જ નર્વ્સ રિસ્પોન્સિબલ નથી હોતી. બરાબર. આપણું બ્લડ પ્રેશર મેન્ટેન કરવા માટે એક બેઝિક ટોન તો જાળવવો પડે ને. લાઈક જો એકદમ આર્ટરી પહોળી થઈ જતી હોય અથવા તો એકદમ સાંકડી થઈ જતી હોય, જો પહોળી થઈ જશે તો બીપી એકદમ હાઈ જતું રહેશે, એકદમ સાંકડી થઈ જશે તો બીપી લો થઈ જશે, બહુ જ હાઈ થઈ જશે. હું ઊંધું બોલ્યો, વેઇટ. જો વ્યાસ મોટો તો બ્લડ પ્રેશર ઓછું, વ્યાસ નાનો તો બ્લડ પ્રેશર વધારે. બરાબર. બ્લડ વેસલ્સની વાત છે. સો હવે આ ટોન, એક સપોઝ વચ્ચેનો ટોન બ્લડ પ્રેશરને મેનેજ કરવા માટે એકદમ પ્રોપર જળવાયેલો રહે છે, તો આ ટોન જાળવવા માટે કોઈ જ નર્વ સપ્લાયની સ્પેસિફિક જરૂર હોતી નથી. બરાબર. એટલે એની વાત કરે છે ટોનિસિટીની. The tonus of smooth muscle is also independent of nervous control. Okay. હવે એના પછી છે humoral factor. So the activity of smooth muscle is also controlled by the humoral factor, which include hormones, neurotransmitter and the other humoral factor. ઓકે. તો શું કીધું? બેઝિકલી હોર્મોન્સ ઉપર, ન્યુરોટ્રાન્સમીટર ઉપર ને બાકીના બીજા ઘણા હ્યુમોરલ ફેક્ટર ઉપર એનો આધાર રહેતો હોય છે. કયા હોર્મોન્સ અને ન્યુરોટ્રાન્સમીટર છે કે જેનો કંટ્રોલ એ કઈ રીતે રાખશે, અથવા તો એની ઇફેક્ટ, હોર્મોન્સ અને ન્યુરોટ્રાન્સમીટરની ઇફેક્ટ સ્મૂથ મસલ પર કઈ રીતે થશે. Action of hormones and neurotransmitter depend upon the type of receptor present in the membrane of smooth muscle fiber in particular area. કયા હોર્મોનની ઇફેક્ટ થશે, કયા ન્યુરોટ્રાન્સમીટરની ઇફેક્ટ થશે, એના માટે બેઝિક વસ્તુ શું છે કે એ સ્મૂથ મસલ્સ ઉપર એ પર્ટિક્યુલર જગ્યાએ જ્યાં આગળ હોર્મોન્સ અથવા તો ન્યુરોટ્રાન્સમીટર રિલીઝ થાય છે ત્યાં આગળ એને એક્સેપ્ટ કરવા માટે એના રિસેપ્ટર અવેલેબલ છે કે નહીં. ઇફ સપોઝ અવેલેબલ નહીં હોય તો એ સ્મૂથ મસલ એની સામે કોઈ જ એક્શન આપવાનો નથી. ત્યાં આગળ ગમે તેટલા ધમપછાડા કરે, ગમે તેટલા ન્યુરોટ્રાન્સમીટર એસિટાઇલકોલિન છોડે કાં તો ગમે તેટલા હોર્મોન છોડે, પણ એને એક્સેપ્ટ કરવાવાળી જગ્યા જ નહીં હોય તો કોઈ જ ઇફેક્ટ આવવાની નથી. The action of hormones and neurotransmitter depend upon the type of receptor present in membrane of smooth muscle fiber in particular area. The receptor are of two type: excitatory receptor and inhibitory receptor. બે ટાઈપના રિસેપ્ટર છે, એક એક્સાઇટ કરવાવાળા અને બીજું ઇન્હિબિટ કરવાવાળા. If excitatory receptor are present, the hormone or neurotransmitter contract the muscle by producing depolarization. જો એક્સાઇટ કરવાવાળા રિસેપ્ટર પડ્યા હશે ત્યાં આગળ તો હોર્મોન અને ન્યુરોટ્રાન્સમીટર એને શું કરશે? પ્રોડ્યુસ ધ ડીપોલરાઇઝેશન પ્રોડ્યુસ કરીને એ મસલને કોન્ટ્રેક્ટ કરવાનો ટ્રાય કરશે, કોન્ટ્રેક્ટ કરશે. અને જો એની જ જગ્યાએ જો ઇન્હિબિટરી રિસેપ્ટર ત્યાં આગળ પ્રેઝન્ટ હશે તો ધ હોર્મોન્સ ઓર ધ ન્યુરોટ્રાન્સમીટર રિલેક્સ ધ મસલ બાય પ્રોડ્યુસિંગ હાઇપરપોલરાઇઝેશન. ઓકે. સો ઇટ ડિપેન્ડ્સ ઓન કયા રિસેપ્ટર ત્યાં આગળ અવેલેબલ છે. જો એક્સાઇટેટરી રિસેપ્ટર હશે તો એનું કોન્ટ્રેક્શન કરાવડાવશે સ્મૂથ મસલનું, અને જો ઇન્હિબિટરી રિસેપ્ટર હશે તો એનું મસલ્સનું રિલેક્સેશન કરાવડાવશે. સ્પેસિફિકલી આ સ્મૂથ મસલની વાત ચાલી રહી છે. ઓકે. હવે હોર્મોન્સ એન્ડ ન્યુરોટ્રાન્સમીટર વિચ એક્ટ ઓન ધ સ્મૂથ મસલ્સ કયા કયા છે? સો એસિટાઇલકોલિન વિચ ઇઝ કોમન, એન્ટી ડાયુરેટિક હોર્મોન, બરાબર. એન્ટી ડાયુરેટિક એટલે જે વધારે યુરિન ફોર્મેશન કરાવડાવે. એન્ટી ડાયુરેટિક એટલે યુરિન ફોર્મેશન થતું અટકાવે એટલે બંધ નથી કરાવડાવતું, પણ એનો લિમિટ એક મેન્ટેન કરાવડાવે છે, એની એક લિમિટ. બરાબર. તમે છે ને મેં હોસ્પિટલ્સની અંદર જ્યારે જશો અથવા તો પછી મેડિસિન જે બધા કોઈની ચાલતી હશે તો એની અંદર એક સ્પેસિફિક આખો વર્ગ છે કે જેને ડાયુરેટિક્સ તરીકે કહેવામાં આવે છે, કે જ્યારે ઘણા પેશન્ટ એવા હોય કે જે લોકોને ઓપરેશન પછી યુરિન પાસ ના થતું હોય તેવા લોકોને અમુક સ્પેસિફિક કન્ડિશનની અંદર એમના ક્રાઇટેરિયા પ્રમાણે ડાયુરેટિક્સ આપતા હોય છે કે જેનાથી
યુરિન ઇઝીલી પાસ થઈ શકે. ઘણી વખત એક યુરિનરી સ્ટ્રક્ચર થઈ ગયું હોય યુરેથ્રાની અંદર, અથવા તો નાનો સ્ટોન કોઈ જગ્યાએ ફસાઈ ગયો, સ્ટોન ફસાઈ ગયો હોય ને એમાં બેઝિકલી બહુ જ લોકો ડાયુરેટિક આપતા હોય છે, પણ મોસ્ટલી ના આપવું જોઈએ. બહુ બધા ડૉક્ટર ના પાડે છે આપવાની. એની પાછળનું કારણ કે સપોઝ જો ડાયુરેટિક આપો અને સ્ટોન એટલો રિજિડ, એટલો મોટો છે ને એને બહુ જ સ્ટ્રોંગલી બ્લોક કરેલું છે, તો યુરિન બહુ જ બધું સિક્રેટ થઈ જશે ને એ પાછું રિલીઝ નહીં થઈ શકે, તો એમાં ઇમરજન્સી કન્ડિશન પણ ક્રિએટ થઈ શકે છે. ઓકે, સો ડાયુરેટિક એટલે જે યુરિનનું પ્રોડક્શન વધારે એ, અને એન્ટી ડાયુરેટિક એટલે કે એને મેનેજ કરવાવાળો, એનો રેટ લિમિટ કરવાવાળો. એના પછી આવે છે એડ્રિનાલિન, એના પછી છે એન્જિયોટેન્સિન 2, 3 અને 4. પછી છે એન્ડોથેલિન, હિસ્ટામિન, નોર એડ્રિનાલિન, ઓક્સિટોસિન અને સિરોટોનિન. ઓકે, સો એડ્રિનાલિન, નોર એડ્રિનાલિન તો આપણે જોડે જ લખી દેવાનું, બરાબર. બાકી એના સિવાય જોવા જઈએ તો એસિટાઇલકોલિન એક તો યાદ રહી જાય. પછી એન્જિયોટેન્સિન એટલે આર્ટરીઝ, એન્જિયો એ બધાને, ટેન્સિન એટલે એનું ટેન્શન લાવવાવાળા, એ રીતે નામ પડેલું છે એન્જિયોટેન્સિન. અને એની આલા ક્લાસ છે, કેટલા ક્લાસ 1, 2, 3, 4, 5 એવી રીતે. આમાં સ્પેસિફિકલી કયા 2, 3 અને 4. ઓકે, તો ફરી વખત 9 એસિટાઇલકોલિન, એન્ટી ડાયુરેટિક હોર્મોન દેટ ઇઝ ADH, એડ્રિનાલિન, નોર એડ્રિનાલિન, એન્જિયોટેન્સિન 2, 3, 4, એન્ડોથેલિન, હિસ્ટામિન, ઓક્સિટોસિન અને સિરેટોનિન. ઓકે, સો આ હતા હોર્મોન્સ અને ન્યુરોટ્રાન્સમીટર બંને ભેગા આપેલા છે. હવે હોર્મોનલ ફેક્ટર એવા કયા છે, હ્યુમોરલ્સ ફેક્ટર સોરી, કે જેના લીધે સ્મૂથ મસલ્સની અંદર રિલેક્સેશન અથવા તો કોન્ટ્રેક્શન અથવા તો કોઈ પણ એની એક્ટિવિટી થઈ શકે છે. સો હ્યુમોરલ ફેક્ટર અધર દેન ધ હોર્મોન કોઝિસ રિલેક્સેશન ઓફ સ્મૂથ મસલ ફાઇબર. બરાબર. હોર્મોન સિવાયના બાકીના જે હ્યુમોરલ ફેક્ટર્સ છે, તો એ બધા જે ફેક્ટર છે એ સ્મૂથ મસલનું રિલેક્સેશન કરશે. અહીંયા એટલી વસ્તુ ધ્યાન રાખજો કે બાકીના જે હ્યુમોરલ ફેક્ટર છે એ એક્સાઇટ નથી કરતા, માત્ર ને માત્ર રિલેક્સ જ કરે છે. ઓકે, સો હ્યુમોરલ ફેક્ટર વિચ રિલેક્સ ધ સ્મૂથ મસલ્સ આર 1. લેક ઓફ ઓક્સિજન, excess of carbon dioxide, increase in hydrogen ion concentration, adenosine, lactic acid, excess of potassium ion, decrease in the calcium ion, nitric oxide, and nitric oxide, the endothelium derived relaxing factor, ADRF, endothelium derived relaxing factor. ઓકે, 8 એવી વસ્તુ છે કે જે સ્મૂથ મસલને રિલેક્સ કરવામાં હેલ્પ કરતા હોય છે. ફર્સ્ટ, લેક ઓફ ઓક્સિજન. સેકન્ડ, એક્સેસ ઓફ કાર્બન ડાયોક્સાઇડ. એટલે આ બંને એક રીતે સેમ કન્ડિશન જ ક્રિએટ થઈ કહેવાય, બરાબર. કે ઓક્સિજન ઓછો એટલે નોર્મલ ફિઝિયોલોજીકલ કન્ડિશનની અંદર એવું થાય કે જો તમારા બોડીની અંદર ઓક્સિજન ઓછો છે, તમે બેઝિકલી બ્રિધિંગ ઓછું કરી રહ્યા છો, તો કાર્બન ડાયોક્સાઇડ વધી જવાનો છે. સો લેક ઓફ ઓક્સિજન, એક્સેસ ઓફ કાર્બન ડાયોક્સાઇડ, ઇન્ક્રીઝ ઇન હાઇડ્રોજન આયન કોન્સન્ટ્રેશન. બોડીની અંદર હાઇડ્રોજન આયનનું કોન્સન્ટ્રેશન એટલે કે H+ એસિડિસિટી, વધારે એસિડોસિસ ટાઈપની કન્ડિશન જ્યારે થતી હોય એવી સિચ્યુએશનમાં પણ આ વસ્તુ થતી હોય. એડિનોસિન, લેક્ટિક એસિડ, એક્સેસ ઓફ પોટેશિયમ આયન, કે પ્લસ વધી જતું હોય ત્યારે પણ આવું થાય છે. ડિક્રીઝ ઇન ધ કેલ્શિયમ આયન Cl- ઓછો થઈ જતો હોય તો પણ આવું થાય છે. નાઇટ્રિક ઓક્સાઇડ, નાઇટ્રિક ઓક્સાઇડ છે ને બેઝિકલી આપણને આર્ટરીઝની હેલ્થ માટે જવાબદાર છે એ વસ્તુ એકચ્યુઅલમાં. નાઇટ્રિક ઓક્સાઇડ, પછી એના પછી છે એન્ડોથેલિયમ ડિરાઇવ્ડ રિલેક્સિંગ ફેક્ટર. ઓકે, સો ધીઝ આર ધ હ્યુમોરલ ફેક્ટર કે જેનાથી સ્મૂથ મસલ્સ રિલેક્સ થતા હોય છે. એ વસ્તુ ધ્યાન રાખવાની, હ્યુમોરલ ફેક્ટરથી સ્મૂથ મસલ એક્સાઇટ થતા નથી, કોન્ટ્રેક્ટ થતા નથી, જસ્ટ રિલેક્સ જ થાય છે. ઓકે, સો અહીંયા આગળ ચેપ્ટર કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ ટાઈમ આપણે સ્ટાર્ટ કરીશું ઇલેક્ટ્રોમાયોગ્રામ એન્ડ ડિસઓર્ડર ઓફ સ્કેલેટલ મસલ, ચેપ્ટર 34. ઓકે, ટિલ દેન કંઈ ક્વેશ્ચન, કંઈ ક્વેરી, પ્લીઝ રાઇટ મી ઇન ધ કોમેન્ટ સેક્શન બિલો. ટિલ દેન, બાય બાય.